બનાસકાંઠા જિલ્લાના થરાદ વાવ પંથકમાં આજે સવારથી જ વાવ તેમજ થરાદ તાલુકાના અનેક ગામડાઓમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે, જેમાં થરાદ શહેરમાં જાણે રોડ પર પાણીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા, જ્યાં ઠેર ઠેર પાણી ભરાવાને લઈને ગાડી તેમજ ટુ વ્હીલર ચાલકો તેમજ ચાલતા લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. તો બીજી બાજુ વાવ શહેરમાં વરસાદ પડતા રોડ રસ્તા પાણી ફરી વળ્યું હતું, તેમજ વાવ તાલુકા પંચાયત વાવ રેફરલમાં પાણી ભરાયા હતા. તો બજારમાં પાણી ભરાતા કીચડ તેમજ ગંદકી જોવા મળી હતી. ત્યારે વાવ તેમજ થરાદ મામલતદારના ડિઝાસ્ટર મેનેજમેન્ટમાંથી પ્રાપ્ત માહિતી મુજબ વાવમાં 27 mm તેમજ થરાદમાં 33 mm વરસાદ નોંધાયો હતો.